તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે વૃત્તખંડ પર આધારિત એક રસપ્રદ ઉદાહરણ જોયું। આ વિડીયોમાં આના પર આધારિત એક બીજું રસપ્રદ ઉદાહરણ જોઈશું। આપેલ 14 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળમાં x, y વર્તુળનો ચાપ છે, જે વર્તુળના કેન્દ્રમાં કાટકોણ બનાવે છે। તો શું તમે તેના લઘુ અને ગુરુ વૃત્તખંડના ક્ષેત્રફળનું મૂલ્ય શોધી શકો છો? તેના માટે પાઈનું મૂલ્ય 3.14 નો ઉપયોગ કરો। પ્રશ્નને ઉકેલવા માટે વિડીયો રોકીને તમારો જવાબ મેળવો। ચાલો જોઈએ। આપણે જાણીએ છીએ કે લઘુ વૃત્તખંડના ક્ષેત્રફળનું સૂત્ર r² પાઈ છેદમાં 360 ગુણ્યા થીટા માઇનસ સાઇન થીટા છેદમાં 2 કોસ થીટા છેદમાં 2 હોય છે। આપેલ જાણકારી મુજબ સૂત્રમાં થીટા તથા r એટલે ત્રિજ્યાનું મૂલ્ય મૂકીને ઉકેલ મેળવતા લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ 55.86 ચોરસ સેન્ટીમીટર મળે છે। કેમ કે આપણે તો લઘુ વૃત્તખંડની સાથે સાથે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે। તો શું તમે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધી શકો છો? એકદમ સાચું। આના માટે આપણે વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરીએ। જ્યાં વર્તુળનું ક્ષેત્રફળ 615.44 ચોરસ સેન્ટીમીટર અને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ 55.86 ચોરસ સેન્ટીમીટર છે, જેનો ઉકેલ મેળવતા ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ 559.58 ચોરસ સેન્ટીમીટર મળે છે। આથી કહીએ છીએ કે વર્તુળમાં આવેલ લઘુ અને ગુરુ લઘુ વૃત્તખંડોના ક્ષેત્રફળનું મૂલ્ય અનુક્રમે 55.86 ચોરસ સેન્ટીમીટર અને 559.58 ચોરસ સેન્ટીમીટર છે। તો આશા છે કે તમને સમજણ પડી ગઈ હશે કે કઈ રીતે આપણે વૃત્તખંડના ક્ષેત્રફળના સૂત્રની મદદથી આ પ્રશ્નને સરળતાથી ઉકેલી શકીએ છીએ। શિક્ષક પણ વર્ગમાં વિદ્યાર્થીઓની સૂઝબૂઝનું પરીક્ષણ આવા જ કેટલાક ઉદાહરણોની મદદથી કરી શકે છે।